હાય ફ્રેન્ડ્સ, વેલકમ ટુ ક્વિક એન્ડ ઇઝી. ફ્રેન્ડ્સ, આજે આપણે ટ્રાય કલર બરફી ઘરે બનાવીશું અને એ બરફીનો માવો પણ આપણે માઇક્રોવેવમાં જ બનાવીશું. ફ્રેન્ડ્સ, આ એના ઇન્ગ્રેડિયન્ટ્સ છે દૂધ, ઘી, મિલ્ક પાવડર અને ખાંડ. ફ્રેન્ડ્સ, સૌથી પહેલાં આપણે માઇક્રોસેફ બાઉલમાં 1 ટેબલસ્પૂન ઘી અને એમાં દૂધ ઉમેરી અને એને 1 મિનિટ માટે આપણે માઇક્રો કરી લઈએ. ફ્રેન્ડ્સ, આપણા દૂધ અને ઘીના મિક્સરને 1 મિનિટ થઈ ગઈ છે. હવે એમાં મેં આ 200 ગ્રામ જે મિલ્ક પાવડર લીધો છે એ ઉમેરી અને બધું બરાબર હલાવી અને એને હવે પહેલી જ વાર આપણે 30 સેકન્ડ માટે માઇક્રો કરી લઈએ. ફ્રેન્ડ્સ, 30 સેકન્ડ થઈ જાય ને એટલે એને બહાર કાઢી અને બરાબર એ મિક્સરને હલાવી લેવાનું અને હવે એમાં અડધો કપ આપણે ખાંડ ઉમેરી ફરી મિક્સ કરી દઈએ એને. ફ્રેન્ડ્સ, આને બરાબર મિક્સ કરતાં મને સહેજ દૂધ ઓછું લાગ્યું એટલે મેં 2 ટેબલસ્પૂન દૂધ એડ કરી અને બરાબર એને મિક્સ કરી લીધું. હવે એ કમ્પ્લીટ રેડી થઈ ગયું છે. હવે એને આપણે 40 સેકન્ડ માટે માઇક્રો કરી લઈએ. ફ્રેન્ડ્સ, તમારી આ 40 સેકન્ડ પૂરી થઈ જાય ને પછી તમારે આ જ પ્રોસેસ ફરી 3 વાર રિપીટ કરવાનો છે. ત્યાં સુધી તમારો માવો એકદમ કમ્પ્લીટ રેડી થઈ જશે. ફ્રેન્ડ્સ, જુઓ આપણો માવો હવે રેડી થઈ ગયો એટલે મેં એક બાઉલમાં એને કાઢી લીધો છે. હવે એ 2-3 મિનિટ પછી આપણે એને 3 ઇક્વલ પાર્ટમાં ડિવાઈડ કરી લઈશું. ફ્રેન્ડ્સ, હવે આપણે ઓરેન્જ અને ગ્રીન કલર બંને એક એકમાં આપી દઈશું અને આપણો વ્હાઈટ એ રીતે રેડી કરી લઈએ. ફ્રેન્ડ્સ, આમાં મેં ઓરેન્જ ફૂડ કલર નાખ્યો છે અને કાજુ એસેન્સ. ફ્રેન્ડ્સ, કાજુ એસેન્સના થોડા ડ્રોપ્સ આપણે 3 પાર્ટમાં નાખી રહ્યા છે. ફ્રેન્ડ્સ, ઓરેન્જ કલર થઈ ગયો. હવે આ વ્હાઈટ કલરનો માવો રેડી થશે જે વચ્ચેનું લેયર આવશે અને આ કમ્પ્લીટ રેડી થઈ જશે ને એટલે એને પ્લાસ્ટિક પર મૂકીને થોડું આપણે રગડી લઈશું એટલે એકદમ ફાઇન માવો થઈ જશે અને ત્યાર પછીના પાર્ટમાં આપણે ગ્રીન કલર આપીશું. ફ્રેન્ડ્સ, આપણા 3 લેયર રેડી થઈ ગયા છે. ચલો હવે એને આપણે સ્વીટને સેટ કરી લઈએ. ફ્રેન્ડ્સ, સેટ કરવા માટે જો મેં ડબ્બામાં આ રીતે પ્લાસ્ટિક મૂકી અને હવે 1 બાય 1 લેયર અંદર સ્પ્રેડ કરી લઈશું. ફ્રેન્ડ્સ, આપણા 3 લેયર સેટ થઈ ગયા છે. હવે આ મીઠાઈને આપણે 1 કલાક માટે ફ્રીજમાં મૂકી દઈશું અને પછી એને આપણે કટ કરીશું. ફ્રેન્ડ્સ, જો 3 લેયર કેટલા સરસ દેખાઈ રહ્યા છે. તો બસ તમે આ જ રીતે પીસ પાડી લેજો.
ફ્રેન્ડ્સ, માઇક્રોવેવમાં માવો બનાવવો એ ઇઝી મેથડ છે, પણ જો તમારી પાસે માઇક્રોવેવ ના હોય ને તો તમે આ જ મેજરમેન્ટથી નોનસ્ટિક પેનમાં પણ બનાવી શકો છો. પણ એના માટે તમારે 2-3 મિનિટ એને વધારે હલાવી અને ઘટ્ટ કરવું પડશે, પણ તમારો માવો તો બની જ જશે. હોપ કે તમને મારી આ રેસીપી ગમશે. તો પ્લીઝ ફ્રેન્ડ, તમારા ફ્રેન્ડ સાથે શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. થેન્ક યુ.